આજે આપણે સાંભળીશું ઓખા હરણ કરવું 28મું. હિમાચળનો ભાણેજભાઈ ગણપતિ મારો વીર, મહાદેવની પૂજા કરીએ મન રાખીને ધીર. ખેચરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર, સ્નાન કરી કામિનીએ તો સજ્યા સોળ શણગાર. નેપુર વાજે વિછવા ગાજે ચાંચરનો ઝણકાર, માથે દામણી ઝૂમણુંને વળી 51 હાર. જડાવ ચૂડલો ઝૂલતે દામણીને દામણીએ ચકલીઓ ચાર. પગે પાયલ નેપુર વાજે ઘૂઘરીનો ગમકાર, વાળે વાળસે મોતી પરોવ્યા મોતી શેરો સોળ. દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તંબોળ, પકવાન થાળી મોતીએ ભરીએ માહી શ્રીફળ ફોફળ પાન. આંક ધતુરો અગરસિયો શંખા વળી નિર્વાણ, આકાશ માર્ગે પક્ષીની તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર, મહાદેવ કહે છે પાર્વતીને ઓ આવી કોઈ નાર. સ્વામી કઈ ગેલા થયા એ બાણ તણી કુમાર, હવે તું એમ જાણે છે તેને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત, મહાદેવજીને કામી જાણી લોચન દીધો હાથ. ત્રીજું લોચન ઉગાડ્યું શંકરને લલાટ, પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમય ઓખા આવી ઉમિયાને લાગી પાઈ, આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર. કડવું 29મું. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા તુંબા ગ્રહ્યા, હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં ત્રાસ, સરોવર તીરે હું ગઈ પીવા જબોડી કાય. મારા ભર્યા સરોવર ગયા સુકાય, આણીજ તીરેથી અમે અળગા થયા પેલી તીરે નવ ગયા. કરમ તણે સંજોગે અમે મધ્ય જળ વચ્ચે રહ્યા, હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીધો સાપ. પરણ્યા પહેલા રંડા પણ થયું મારા કિયા જન્મના પાપ. ઉમિયા તું તો મારી માવડી છોરુંને નદી જે છે, માવતર તમો કેમ છૂટશો હું તો પુત્રી તમારી તેહ. કડવું 30મું. પ્રેમે પ્રદક્ષિણા કરીને કર જોડ ઊભી બાળ, પાર્વતી કહે માગ્યું વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખાશું તેણી વાર, માત મુજને આપીએ મારા મનગમતો ભરથાર. ત્રણ વાર માગ્યું ફરી ફરીને વર આપો આ દીશ, લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતીને રીસ. નિર્લજ થઈ તે કામ જ કીધું માટે દઉં છું તુજને શ્રાપ, જા પરણ જે ત્રણ વાર તું એમ બોલ્યા પાર્વતી આપ. વળી ત્રીજે કહ્યું ને તેરસે તારે ત્રણ હજો પરથાર. શ્રાપ એવો સાંભળીને ગંભી રાજકુમારી, પુરુષને નારી ગણે રીતું સાંભળ મોરી માય. નારીને તો પુરુષ બીજો શ્રવણીને સુણ્યો જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દિન, ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેળે ઓળખશે તને કહું છું સત્ય વિવેક, ત્રણ વાર તો પરણશે પણ વર એકનો એક. વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માળ્યા સાર, અરે બાઈ હું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર દિન જાય, સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન. સુંદર સજ્યા પાથરીને શણગાર્યું ભોજન, આજ સ્વપ્નાંતરમાં આવશે મુજ પ્રાણ તણો જીવન. સંધ્યા થઈ રવિ આથમ્યો આથમ્યા કશ્યપતન, હજુ એ ન આવ્યો હજુ એ ન આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાત તો વહી ગઈ ને હજુ ન આવ્યો કોઈ, ઉમિયાએ વચન કહ્યું તે રખે મિથ્યા હોય. વા વાયને બારી ડોલે ખડખડાટ બહુ થાય, ઓ આવ્યો કહીને તુરત બેઠી થાય. તમો આવ્યા તે હું જાણું છું મારી સગી નણંદના વીર, બોલ્યા વિના નહીં ઉગાડું હેડે છે મને ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય, ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખખડવા લાગ્યું જ્યારે, ઓખાબાઈએ દોટ કરી દ્વાર ઉગાડ્યું ત્યારે, બાણાસુરે મહેલ રચ્યો છે તેનો સ્તંભ જ એક. તે તણો પર છાયો તે ઓખા નજરે દેખે, ઓ પહેલા આવ્યા છો તમ ઉપર જાઉં વારી, બોલ્યા વિના તો નહીં બોલાવું હું છું ગુણવંતી નારી. બાણાસુર જો જાણશે તો લેશે બેઉના પ્રાણ, સાને કાચે અહીં ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે સોર બકોર, ઈશ્વરને પાર્વતીએ ગગને સાંભળ્યો સોર. ઈશ્વર કહે છે ઉમિયાજીને કોઈ રૂવે છે નાર, ઉમિયાજી કહે છે મહાદેવજીને ઓખા રૂવે છે નિર્ધાર.
વચન આપણું મિથ્યા કરવા બેઠો બાણકુમાર, તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર. મધ્યરાત તો વહી ગઈ ને મીચાણા લોચન, સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમનનો તન. કડવું 31મું. સ્વપ્નાંતરમાં દેઠી સોરઠિયાની જાન રે, સ્વપ્નાંતરમાં વડસસરો ભગવાન રે. સ્વપ્નાંતરમાં ખડકે મીંડળ ચૂડી રે, સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે. સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગળ ચાર રે, સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે. સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે, સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે. ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી રે, ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈની નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાશે અડગું રે. જાગ જાગ રે ઓખા જોઈએ તે માગ રે, ઓખા ભરી રે નિંદરમાં જાગી. અંગો અંગ અંગીઠી લાગી, ફટ પાપણી સિદ્ધને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી. ફટ પાપણી એ શું કીધું, અમૃત લઈને વિખજ દીધું. બીડી પાનની અડધી કરડી ખાધી, મન વિના મુખ મરડી. જુઓ મારા કરમની કરણી, વર્ષે મેલી ગયો મને પરણી. પિયુને જે મતી આવી, મારા નાથ ગયા રે રિસાવી. મારા હૈયા કેરો હાર, આણી રે આપો આણી વાર. પડવું 32મું. સૈયર શત્રુ સય થઈને લાગી, મને સ્વપ્નમાં જગાડી. ઉમિયાનો વર આજ સફળ થયું ને, જપતા દાડી દાડી. અધવજ કૂવામાં મુજને ઉતારી, વચ્ચેથી વર્તું મેલ્યું વાઢી રે. હો સૈયર બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રે, હું છેતરી જાય છે દાડી દાડી રે. ભૂંડી સૈયર શત્રુ થઈ લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રે. કડવું 33મું. ઓખા રૂએ ચિત્રલેખા વિનવે, ગેલી સૈયર નવરોય. સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ પામે ન કોઈ. જળ વલોવે માખણ નીપજે, લુખું કોઈ ન ખાય. મને વાહલી હતી સખી તું તો ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખ્યા આંક, એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢ્યું નાક. કરમ લખાવે તો લખે ભરીને મેલ્યો આંક, કરણીના ફળ ભોગવો તેમાં વિધાત્રીનો શું આંક. વિધાત્રી આપે તેને લક્ષ દિયે, ન આપે તેને છેક. એકવાર પોકારે બારણે તેને પુત્રી જન એક. લાંચ લઈ લખતી હતી તો આપત સૌને પહેલું, મારા પિયુ વિજોગણ જાણતી મારું મરણ લખાવત વહેલું. કડવું 35મું. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક રંક હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતરમો જાર રે. હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક. એક નિર્ધન્યો ધન પામ્યો સ્વપ્નાંતરમાં સાર, તેના દેશ વિદેશ વાહણ ચાલે વાણંતર છે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ, જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. એક વાંચ્યો સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ, જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. કડવું 36મું. ચિત્ર ચાલીને વાનું માળીને, રંગ ભેળીને પટ મેલીને, લેખણ લાવીને કરમા સાહીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભળલોક લખ્યા, જનલોક અને તપલોક લખ્યા. સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું. ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વાલો બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોઈ રે. બાળ બાળ આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનું માળીને, લખાણ લાવીને કરમા સાહીને, રંગ ભેળીને પટ મેલીને, હવે પાતાળ લોક લખાય રે. અતળ લખ્યું, વિતળ લખ્યું, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે, નાગલોક લખ્યા તેણી વાળ રે. વાસુકી નાગ લખ્યા, ચિત્રક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણા, ઓરા આવો ને, આમાં હોય તે હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારા ચિત્ર લેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનું વાળીને, દીવો બાળીને, કાજળ પાડીને મૃત્યુલોક લખાય રે. લખ્યા મૃત્યુલોકના રાય રે, અજમેર લખ્યું.
અલીવર લખ્યું, મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું ને બંગાળ લખ્યું, ને એકમુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા ને શ્વાનમુખા લખ્યા ને માંજરમુખા લખ્યા ને હસ્તીમુખા લખ્યા ને ગંધર્વમુખા લખ્યા. લખી વનસ્પતિ બાર અઢાર રે, ઓખા આવી જુઓ ભરથાર રે, બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે, બાઈ લખતા તે લેખણ તૂટી રે, ફળિયામાંથી રૂસનાઈ ખૂટી રે, થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્નું નથી લાગ્યું સાચું રે. કડવું 37મું. સોરઠ દેશ સોહામણો રે, મુજને જોયા ના કોળ, રત્નાકર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, ન ચડ્યો ગટગીરનાર, ન નાયો ગંગા ગોમતી, તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો, ઢેલ ઘેલ કરંત, ગંગોદક ભરી કંચુકી રાય, હરિચરણે ધરંત. સોરઠ સુઘડ માનવી, રોજ નિતનિત કરે વ્યવહાર, એક નગર રહી માનવી, કરી ઊભો ઊભો જુહાર. આજરી સ્વપ્નામાં દીઠા ગોમતીના નીર રે, આજરી સ્વપ્નામાં દીઠા હળધરના વીર રે, આજરી સ્વપ્નામાં દીઠો સુંદર વર પર ધાર રે, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. બોલો ઉમિયા માત કી જય.